विद्यार्थी मित्रों आज धोरण 11 प्रकरण 3 लेक्चर 2 सुरेश पटवर गति आप सर्वनु स्वागत छे। हवे गया लेक्चर में आपने जोयुं के गति कोने कहेवाय, गति नी व्याख्या आपणे आपी दीधी हती के पदार्थना स्थानमां तो फेरफार, पण कोनी सामे? समयनी साथे। तो समयनी सामे साथे गतिमां फेरफार थाय, मतलब स्थान में फेरफार थाय तो शू कहवा से पदार्थ गति में छे तेम कहवाय। त्यार पछी स्थान नी वात करीशु, तो पदार्थ नुं स्थान नक्की करवा माटे संदर्भ बिंदु अने अक्षो नो समूह नो उपयोग करीशु। अहींया जुओ के आ थ्री डायमेंशन में छे, केटला साइड डायमेंशन में छे? थ्री डायमेंशन, एक्स वाय अने झेड अक्ष। ए अक्ष छे ए त्रणेय अक्षो परस्पर परपेन्डिक्युलर छे, म्यूचुअली परपेन्डिक्युलर छे, मतलब त्रणेय अक्षो 90 डिग्री पर छे। आपणे धारो के कोई रूम में छे अने खूणानी वात करीए, तो खूणामां जो त्यां एक्स छे, सामे वाई जाय छे अने ऊपर कयुं जाय छे? झेड। आ रीतनी आकृति छे। आ हवे एमां जे एम छे ते पी एक्स वाई छे। हवे कोई पण पदार्थना यामो एक्स वाई झेड आ यामक्ष पद्धतिमां सापेक्ष, आ सापेक्ष शब्द महत्वनो छे। सापेक्ष एनी वात छे के सापेक्ष एनुं स्थान दर्शावे छे। हवे जे त्रणेय अक्षोनुं जे छेदन बिंदु छे एने शुं कह्युं आपणे? उगम बिंदु, अने जेने आपणे संदर्भ बिंदु तरीके लई शकीए छे। आपणे जोयुं के स्थान नक्की करवा माटे कोनी कोनी जरूर पड़शे? संदर्भ बिंदु अने अक्षोनो समूह। आ बन्नेना उपयोगथी आपणे जे पदार्थ छे एनुं स्थान नक्की करी शकीशुं। त्यार पछी એમાં સમયના માપન માટે આપણે ઘડિયાળ મૂકી દઈશું, તો ઘડિયાળ એ ઘડિયાળ મૂકવામાં આવે છે, તો ઘડિયાળ સહિત જે તંત્ર આખું ઉભું થયું એને નિર્દેશક વ્યાના અંદર જે મૂક્યા છે ફ્રેમ ઓફ રેફરન્સ। હવે બીજી વાત છે, કોઈ નિર્દેશ ફ્રેમમાં અક્ષોની પસંદગી પરિસ્થિતિ પર આધાર છે, ત્યાં પરિસ્થિતિ કેવી છે એના પર આધાર છે। હવે એક ડાયમેન્શન મોશન થાય કે ટુ ડાયમેન્શન થશે કે થ્રી ડાયમેન્શન, એ પરિસ્થિતિ પર આધાર છે। આપણે ચેપ્ટરમાં સુરેશ પથ પર ગતિ આપણે એક જ એક્સ અક્ષ પર ખાલી એનો અભ્યાસ કરવાનો છે। હવે જો આ સંખ્યા રેખા માટે ધોરણ 8-9-10 માં ભણી ગયા આપણે કે આ સંખ્યા રેખા જેવી વાત છે, એક એક અક્ષ લીધું એમાં ડાબી બાજુ આ 0 છે એ સંદર્ભ બિંદુ તરીકે લેવાનું છે, આ પ્લસ માઇનસ, આ પ્લસ જમણી બાજુ જવાનું છે, આ માઇનસ ડાબી બાજુ। એટલે આપણે ગતિના વર્ણન માટે આપણે સુરેખ પથ પર ગતિ, એ સહી વાત છે, સુરેખ પથ પર ગતિ એક જ મોશન ઇન લિનિયર। હવે ત્યાર પછી આપણે આની વાત કરેલી ગઈ વખત કે ધારો કે બસમાં બે માણસ છે અને બસ ચાલે છે અને ત્રીજો માણસ છે બહાર છે, તો જે ત્રીજો માણસ બહાર છે બે વ્યક્તિ ગતિમાં છે એવું દેખાય છે, અને બસમાં જે વ્યક્તિ છે બંને પરસ્પર વ્યક્તિ, એ જે બંને એકબીજાને જોવે છે તો એ કહેવાશે કે સ્થિર છે। એવી જ રીતે આપણે બીજું ઉદાહરણ આપેલું કે ચંદ્ર અને પૃથ્વી, તો તમે ચંદ્ર પર જોઈને જોશો તો ગતિ કરે છે એવું લાગશે। એટલે નિર્દેશ ફ્રેમ તરીકે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ચંદ્રનો, અથવા તો જે સ્થિતિમાં છે એનો ઉપયોગ આપણે કરીશું। હવે આ જે એક્સ અક્ષનું જે પ્લસ અને માઇનસ એ બંને ચિહ્ન દર્શાવે છે, મતલબ દિશા। હવે ત્યાર પછી આપણે પથ લંબાઈ અને સ્થાનાંતર બંનેની વાત આપણે કરીશું, ખૂબ જ અગત્યનો ટોપિક છે પથ લંબાઈ અને સ્થાનાંતર। હવે પથ લંબાઈ કોને કહેવાય અને સ્થાનાંતર કોને કહેવાય? તો પદાર્થ પહેલા પહેલી વાત આવશે પથ લંબાઈ, તો પદાર્થ એ કાપેલું અંતર, શું કહેવાશે? પથ લંબાઈ। પદાર્થ એક આપેલું અંતર એ શું કહેવાશે? પથ લંબાઈ। પથ લંબાઈને લેન્થ, પથ લંબાઈને આપણે શું કહીશું? પદાર્થ એક આપેલું અંતર એને શું કહેવાય છે? પથ લંબાઈ। ત્યાર પછી આવશે સ્થાનાંતર, વિદ્યાર્થી મિત્રો પથ લંબાઈ અને સ્થાનાંતર
आ बने साथ लैसु तो आपने बदा ख्याल आ तो पथ लंबाई ए अदिश राशि से पहलू शू अदिश राशि स्थानांतर ये सदिश राशि पथ लंबाई कई राशि से अदिश ते दिशा छे नहीं फक्त मैग्नीट्यूड नी वात छे आमा शनि वात छे मान जोवामां आवे धारो के आपणे अहीं दोरीवामां आवे छे आ एक्स अक्ष तरीके आपणे अने आ संदर्भ बिंदु तरीके लईशुं ये 10 20 30 40 50 आ बाजु -10 -20 -30 हवे जो के अहीं कोई फोर व्हीलर कोई गाड़ी छे आ पी पर जाय छे त्यार पछी ए क्यू पर जाय छे अने त्यार पछी ए आर पर आवे छे तो विद्यार्थी मित्रों के आपने जो इसका पद लंबाई शू है ये पदार्थ एक आपेलू अंतर से अब स्थानांतर की बात से अब स्थानांतर की जारे बात आवे त्यारे आपने शू जोईशु के स्थानांतर माटे कोई पण पदार्थ जो शुरुआत की पोजिशन पर थी छेल्ले पोजिशन सुधी ए छेल्ले क्या पहुंचे छे शॉर्टेस्ट डिस्टेंस शुरुआत थी लईने जे अंत सुधी ए बन्ने वच्चे शुरुआत जे धारो के फोर व्हीलर जाय छे पछी जे उपड़े छे अने छेल्ले पहोंच्या पछी ए उभी रहे छे तो जे शॉर्टेस्ट डिस्टेंस थयुं एने शुं कहीशुं आपणे स्थानांतर तो धारो के अहींया 0 पर अहींथी गाड़ी जशे तो अहींया 30 अहीं ओछी शुरू कर्युं तो एनी पद लंबाई केटली थई तो धारो के पी पर जाए पी क्यू पर जाए पचु आर पर जाए तो अंतर से अंतर हमेशा धन लेवा जीरो थी 30 तो 30 थे आ मीटर मिली गया अपने तो 30 मीटर प्लस पी 30 थी 50 ए पे 20 मीटर थे त्यार पी 50 थी पाछवा जीरो ए कुल 50 ने पाछवा आर ए कुल 10 थे कुल 60 ए कुल थे 110 मीटर विद्यार्थी मित्रों जे अंतर छे हमेशा धन लेवानुं छे एटले आपणे जोयुं के पथ लंबाई केवी होय छे हमेशा धन हवे स्थानांतर नी वात आवशे तो स्थानांतर धन होई शके ऋण होई शके अने शून्य पण होई शके હવે સ્થાનાંતર એટલે શું કહેવાશે પદાર્થના ગતિ દરમિયાન પ્રારંભિક સ્થાન થી અંતિમ સ્થાન વચ્ચેના ફેરફારને શું કહે છે સ્થાનાંતર હવે સ્થાનાંતર માટે દિશાની જરૂર પડશે સ્થાનાંતર માટે શેની જરૂર પડશે સ્થાનાંતર દિશાની જરૂર પડશે અને ત્રીજો તફાવત જો કે પથ લંબાઈ હંમેશા મોટી હશે એ પથ લંબાઈ એ સ્થાનાંતર કરતા મોટી અથવા બરાબર स्थानांतर के पथ लंबाई नानू अथवा बराबर हवे जो के चौथो जो तफात छे एनी व्याख्या मां आवी जो समझो कि पथ लंबाई अदिश राशि स्थानांतर सदिश राशि पथ लंबाई मान से हमेशा धन हो स्थानांतर धन हो शून्य पथ लंबाई हमेशा स्थानांतर करता मोटी अथवा बराबर अथवा हो सके स्थानांतर पथ लंबाई नानू अथवा बराबर हो सके धारो कि आप बीजू उदाहरण लीसू आप
આપણે જોયું કે સ્થાનાંતર અથવા ધન હશે અથવા ઋણ હશે અથવા શૂન્ય હશે. તો કેવી રીતે? તો ધારો કે એક્સ અક્ષ દોરીશું આપણે, કારણ કે સુરેખ રેખા પર ગતિ કરવાની છે. આ 0, 10, 20, 30 -10, -1. હવે ધારો કે કોઈ પદાર્થ ગતિ કરે છે, પહેલા એ શૂન્ય પરથી હશે અને ત્યાર પછી એ 20 કિલોમીટર જેટલું અંતર કાપે છે, પણ અહીંયા એ ઋણ દિશામાં, કઈ દિશામાં કાપે છે અંતર? ઋણ દિશામાં. તો અહીંયા -20 એટલે સ્થાનાંતર કેટલું થશે? -20 મીટર. કેટલું થશે? -20. ધારો કે કોઈ પણ પદાર્થ છે ગતિ કરે છે તો એ 30 કિલોમીટર અંતર કાપે છે. આ 30 પછી પાછો મૂળ સ્થિતિ પર આવી જાય છે. 30 કાપે છે પછી પાછું મૂળ બીજું 30 કાપે છે, પણ એ ઋણ દિશામાં. આ કેવી છે? ધન દિશામાં, અને આ ઋણ દિશામાં. તો આપણે જોયું કે બે જ દિશા છે, પ્લસ અથવા માઇનસ, આગળ પાછળ હોય શકે અથવા તો ઉપર નીચે. એટલે સ્થાનાંતરમાં તો પછી પાછળ ને પાછળ એક જગ્યાએ આવે છે, એનો મતલબ કે જે સ્થાનાંતર છે એ કેવું છે? અહીંયા શૂન્ય છે. એટલે સ્થાનાંતર શૂન્ય હોઈ શકે છે, પ્લસ હોઈ શકે છે અથવા તો માઇનસ છે. એટલે સમજી જવાનું કે સ્થાનાંતર શું છે? સ્થાનમાં ફેરફાર. સ્થાનાંતર શું છે? સ્થાનમાં ફેરફાર. પણ કોની સાથે? સમયની સાથે. કોઈ પદાર્થ ટી બરાબર 0 સમય એ 0 પર છે અને ટી બરાબર 5 સેકન્ડ તો 30 કિલોમીટર પહોંચશે. એવી જ રીતે ધારો કે બીજો સમય છે 10 સેકન્ડ, તો ધારો કે 40 પર પહોંચે છે. એનો સમય ટી બરાબર 0, સમય તો 0 પર હશે. પદાર્થ ક્યાં છે? એનું સ્થાન કેવું છે? 0 છે. એક્સ વન ક્યાં હશે અને ટી, આ ટી વન અને ટી ટુ 5 સેકન્ડે એની પોઝિશન કેટલી હશે? ધારો કે 30 કિલોમીટર છે. તો એનો તફાવત થશે ડેલ્ટા ટી બરાબર ટી ટુ માઇનસ ટી વન અને ડેલ્ટા એક્સ બરાબર એક્સ ટુ માઇનસ એક્સ વન. આ જે તફાવત આવ્યો પ્રારંભિક થી અંતિમ સ્થાન વચ્ચેનો, એને શું કહ્યું આપણે? સ્થાનાંતર. એટલે એ ડેલ્ટા એક્સ એ શું થયું તમારું? સ્થાનાંતર. તો આ જે ડેલ્ટા ટી છે શું છે? સમયમાં ફેરફાર. એટલે સ્થાનમાં ફેરફાર થયો, પણ કોની સાથે? સમયની સાથે. અને એ પ્રારંભિક અવસ્થાથી પ્રારંભિક અંતિમ અવસ્થા. બીજી એક આકૃતિ જોઈએ. ધારો કે અહીંયા આપણે લઈ આવ, આ પદાર્થ એ છે અને આ પદાર્થ બી છે, અને અહીંયા આ એ થી બી છે. તો હવે જો કે આમાં પથ લંબાઈ અને સ્થાનાંતર આપણને કહે કે શોધો, તો પથ લંબાઈ શું થશે? આ ધારો કે પથ લંબાઈ છે, તો આ ધારો કે 30 કિલોમીટર છે. કેટલું છે? અને ધારો કે નાનું છે, ધારો કે આ 20 કિલોમીટર. તો હવે જો કે પથ લંબાઈ એટલે શું છે? પથ લંબાઈ એટલે પદાર્થે કાપેલું અંતર છે. કેટલું થયું? આ 30 કિલોમીટર. અને શોર્ટેસ્ટ ડિસ્ટન્સ એને શું કહ્યું આપણે? સ્થાનાંતર. તો શોર્ટેસ્ટ ડિસ્ટન્સ એને ડિસ્પ્લેસમેન્ટ કહેવાય છે. એ અને બી વચ્ચે જે સ્થાનાંતર થયું કેટલું થયું? 30 કિલો અને 20 કિલોમીટર. હવે આપણે આગળના ચેપ્ટરમાં, હવે પછીના લેક્ચરો, મતલબ એના આલેખ વિશે આપણે ભણીશું.